નમસ્કાર મિત્રો, હું બિપિન સર નિહાલ એજ્યુકેશનમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત વર્ગખંડમાં ઓનલાઈન ક્વિઝ દ્વારા કેવી રીતે મૂલ્યાંકન કરી શકાય તે જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. સૌ પ્રથમ તો વર્ગખંડમાં બાળકોને પ્રોજેક્ટર પર જ કેવી રીતે ક્વિઝ રમી શકાય તેની માહિતી આપેલી છે. એક પછી એક બાળક દ્વારા જ ક્વિઝ રમાડેલી છે. ત્યારબાદ અમારી શાળામાં આપેલ ટેબ્લેટનો આ ક્વિઝમાં કેવી રીતે ઉપયોગ કરી શકાય તે સમજાવી અને બાળકો દ્વારા ક્વિઝ રમાડેલ છે. શાળાનો પરિચય. શ્રી મોવાણ પ્રાથમિક શાળા. અમારી શાળા દ્વારા એક બ્લોગ ચલાવવામાં આવે છે જેનું નામ છે www.digitalschoolmowan.blogspot.in. અમારી શાળામાં ફેસબુક પેજ પણ ચલાવવામાં આવે છે જેનું નામ છે www.facebook.com.mowanprimaryschool. મિત્રો, અમારી શાળામાં મેગેઝિન પણ ચલાવવામાં આવે છે જેનું નામ છે ઉડાન એક નવી દિશા તરફ. આ મેગેઝિનની રચના અમારી શાળાના શિક્ષક શ્રી ચંદનભાઈ રાઠોડ કે જેમની ગણના ગુજરાતના શ્રેષ્ઠ ICT ટીચર્સમાંથી એક તરીકેની થાય છે. મિત્રો, આ મેગેઝિનના અત્યાર સુધીના 2 અંક પ્રકાશિત થયેલ છે અને હવે પછીનો નવો અંક ખૂબ જ ટૂંક સમયમાં આપ જોઈ શકશો.